गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम बैक टू अनदर वीडियो ऑफ थर्मोडायनेमिक्स। आपणो सब्जेक्ट छे डिप्लोमा मिकेनिकल एंजीनियरिंग ना थर्ड सेमेस्टर नो थर्मोडायनेमिक्स। हवे लास्ट लेक्चर में आपणे जोई गया था कि सेकेंड लॉ ऑफ थर्मोडायनेमिक्स जे छे बराबर, एमां रिवर्सिबल अने इरिवर्सिबल प्रोसेस कोने कहेवाय, बराबर कि आपणी प्रोसेस क्यारे रिवर्सिबल छे क्यारे इरिवर्सिबल छे ए जोई गया था। ने आपणे एमां जोई गया था कि बधी प्रोसेस जे छे नेचर में बधी कई छे इरिवर्सिबल प्रोसेस छे, बराबर। हवे आ लेक्चर में आपणे जोवाना छे के इरिवर्सिबिलिटीज कोने कहेवाय, शुं छे इरिवर्सिबिलिटीज, के कई कारणना कारणे मारा जे प्रोसेस छे तो बधा इरिवर्सिबल छे, बराबर। तो स्टार्ट करीए लेक्चर में कि कंसिडरिंग द नेचर ऑफ ऑल नेचुरल प्रोसेस, कंसिडरिंग द नेचर ऑफ ऑल नेचुरल प्रोसेसेस, अ क्वेश्चन अराइजेस टू अवर माइंड, व्हाट मेक्स द प्रोसेस एस इरिवर्सिबल प्रोसेस। कि आपणे जो बधा नेचुरल प्रोसेसनी नेचरने कंसिडर करिए तो आपणा मगजमां एक सवाल आवे कि एवी तो कई वस्तु छे जे मारा बधा प्रोसेसने इरिवर्सिबल प्रोसेस बनावे छे। तो पासिंग ऑफ ए सीस्टम फ्रॉम वेरियस नॉन इक्विलिब्रियम स्टेट ड्यूरिंग अ प्रोसेस एंड प्रेजेंस ऑफ डिसिपेटिव इफेक्ट मेक्स द प्रोसेस एज इरिवर्सिबल प्रोसेस। भाई इरिवर्सिबल प्रोसेस कोना कारण बने, कि मारी जे सीस्टम छे ते प्रोसेस दरमियान अलग अलग नॉन इक्विलिब्रियम स्टेट पर ऊभू रहतू हुए, बराबर, अने डिसिपेटिव इफेक्ट छे प्रोसेसनी एना कारणे शुं थाय, મારો પ્રોસેસ છે તે ઇરિવર્સિબલ પ્રોસેસ બને છે। પછી આવે ઇરિવર્સિબિલિટીઝ, શું આવ્યું ઇરિવર્સિબિલિટીઝ, કે ઇરિવર્સિબિલિટી કોને કહેવાય, ધ ફેક્ટર્સ ધેટ કોઝ અ પ્રોસેસ ટુ બી ઇરિવર્સિબલ આર નોન એઝ ઇરિવર્સિબિલિટીઝ। એ બધા ફેક્ટર કે જેના કારણે મારું પ્રોસેસ ઇરિવર્સિબલ થાય છે એને કહેવાય ઇરિવર્સિબિલિટીઝ। इरिवर्सिबिलिटीज आर वेरियस टाइप्स ऑफ डिसिपेटिव इफेक्ट्स। शू कीधु इरिवर्सिबिलिटी कोने कहवाई, कि मारा अलग अलग टाइप्स ना डिसिपेटिव फेक्टर्स है इफेक्ट्स है। जम के क्यों आए, फ्रिक्शन आयु, फ्री एक्सपांसन आयु, मिक्सिंग ऑफ टू गैस आयु, हीट ट्रांसफर अक्रॉस अ फाइनाइट टेम्परेचर डिफरन्स, इलेक्ट्रिकल रजिस्टन्स, इन इलेक्ट्रिक डिफॉर्मेशन, केमिकल रिएक्शन, विस्कोसिटी, स्टीयरिंग वर्क एक्सेट्रा। हवे आ बधी वस्तु छे ए बधी शुं छे, आपणी इरिवर्सिबिलिटीज छे कि जेमां डिसिपेटिव इफेक्ट आपणने जोवा मळे छे। ड्यू टू धीस इफेक्ट इक्विलिब्रियम कंडीशन्स लाइक थर्मल इक्विलिब्रियम, मिकेनिकल इक्विलिब्रियम, केमिकल इक्विलिब्रियम एज वेल एज थर्मोडायनेमिक इक्विलिब्रियम कैन नॉट बी अचीव्ड बिट्वीन द सीस्टम ड्यूरिंग द प्रोसेस। હવે આ બધી ડિસિપેટિવ ઇફેક્ટ્સના કારણે મારું જે ઇક્વિલિબ્રિયમ કન્ડિશન છે, જેમ કે થર્મલ ઇક્વિલિબ્રિયમ આવી ગયું, મિકેનિકલ ઇક્વિલિબ્રિયમ આવી ગયું, કેમિકલ આવી ગયું, કે પછી થર્મોડાયનેમિક ઇક્વિલિબ્રિયમ આવી ગયું, એ બધી વસ્તુ મને મેળવી અઘરી પડી જાય અને શું થવાની, સિસ્ટમમાં મને શું મળે, ઇક્વિલિબ્રિયમ મને જોવા નહીં મળે કોઈ બી પ્રોસેસમાં। પ્રેઝન્સ ઓફ એની ઓફ ધીસ ડિસિપેટિવ ઇફેક્ટ मेक प्रोसेस एज एन इरिवर्सिबल प्रोसेस। हवे आ बधी डिसिपेटिव इफेक्ट मांथी जो मारा प्रोसेस में कोई भी एक डिसिपेटिव इफेक्ट होय तो मारो प्रोसेस शुं थई जवानो, इरिवर्सिबल प्रोसेस थई जवानो। अ रिवर्सिबल प्रोसेस हैव नॉन ऑफ धीस डिसिपेटिव इफेक्ट। जो मारो प्रोसेस इरिवर्सिबल होय तो मारा में कोई भी डिसिपेटिव इफेक्ट जोवा नथी मळवानी मारा प्रोसेस ना अंदर। जनरली इरिवर्सिबिलिटीज आर क्लासिफाइड इन टू फॉलोइंग थ्री टाइप्स। हम जो आप इरिवर्सिबिलिटीज जो क्लासिफिकेशन करवा जाए तो एना मेन तीन टाइप आए। पहलू आए मिकेनिकल इरिवर्सिबिलिटी, शू आयु मिकेनिकल इरिवर्सिबिलिटीज, एम शू आए तो फ्रिक्शन इज कंसिडर्ड एज मिकेनिकल इरिवर्सिबिलिटी। शू आप जो फ्रिक्शन लगे एने शू कह मिकेनिकल इरिवर्सिबिलिटी कहवाय। फ्रिक्शन अ फोर्स डेवलप एट कॉन्टेक्ट सरफेस ओपोज द रिलेटिव मोशन ऑफ टू सब्सटेंस। आ फ्रिक्शन कोने कहवाय, तो अपने खबर है
કે મારા જ્યારે બે બોડી એકબીજાના કોન્ટેક્ટમાં હોય ને રિલેટિવ મોશન કરતા હોય, તો એ રિલેટિવ મોશનને અપોઝ કરતો જે ફોર્સ લાગે એને કહેવાય ફ્રિક્શન. સબસ્ટન્સ ઇન્વોલ્વડ ઇન રિલેટિવ મોશન મે બી સોલિડ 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 ફ્લુઇડ ઓર ડિફરન્ટ લેયર્સ ઓફ ફ્લુઇડ. શું કીધું કે રિલેટિવ મોશનમાં હોય એવા સબસ્ટન્સ કયા કયા હોય? તો કાં તો એ સોલિડ સોલિડ હોઈ શકે, ભલે કે સોલિડ અને સોલિડના વચ્ચે મોશન હોય ત્યારે, પછી સ્લો સોલિડ અને ફ્લુઇડના વચ્ચે જ્યારે રિલેટિવ મોશન થતો હોય ત્યારે, કાં પછી મારા ફ્લુઇડમાં જે અલગ અલગ લેયર્સ આવે એના વચ્ચે થતો રિલેટિવ મોશન. હવે એટલે આ ટાઈમે મને રિલેટિવ મોશન જોવા મળે છે સબસ્ટન્સના અંદર. વેન વર્ક ઇઝ ડન ટુ ક્રિએટ રિલેટિવ મોશન બિટવીન ટુ સબસ્ટન્સ વિચ હેવ ફિઝિકલ કોન્ટેક્ટ ડ્યુ ટુ ફ્રિક્શન સમ ઓફ ધ વર્ક ઇઝ કન્વર્ટેડ ઇન ટુ હીટ એટ કોન્ટેક્ટ સરફેસ. શું કીધું કે જ્યારે મેં વર્ક કરવા જાઉં બરાબર, મારા બે સબસ્ટન્સ કે જેના વચ્ચે શું છે ફિઝિકલ કોન્ટેક્ટ છે, અને જો એના પર મેં વર્ક કરવા જાઉં ને એ લોકો વચ્ચે રિલેટિવ મોશન થાય તો શું થવાનું? ફ્રિક્શનના કારણે અમુક જે વર્ક છે તે કેમાં કન્વર્ટ થઈ જવાનું? હીટમાં થઈ જવાનું, કે જે મને કોન્ટેક્ટ સરફેસ પર જોવા મળે. સિમ્પલ અને બેસ્ટ એક્ઝામ્પલ છે, તમારા હાથ લો ને એકબીજા સાથે રગડો, તમે રગડો એટલે શું થવાનું? તમે જોઈ શકો કે તમને હીટ પ્રોડ્યુસ થશે. આ તમારા બે હાથ છે તે બંધો શું છે? સોલિડ છે. બંધો તમે શું કરો? શેક કરો, આમ હાથ એકબીજા સાથે ઘસો એટલે શું થયું? રિલેટિવ મોશન આવ્યું. ને હવે જ્યાં મારા બે હાથ કોન્ટેક્ટમાં આવે છે ત્યાં મને શું જોવા મળશે? મને થોડીક હીટ જોવા મળશે. બરાબર, એ કોના માટે થાય? તો ફ્રિક્શનના કારણે થાય. ને આને શું કહેવાય? આપણું ડિસિપેટિંગ ઇફેક્ટ કહેવાય. એઝ અ રિઝલ્ટ ટેમ્પરેચર ઓફ ધીસ સરફેસ રાઇઝ વેન ડાયરેક્શન ઓફ મોશન ઇઝ રિવર્સ ધીસ હીટ ઇઝ નોટ કન્વર્ટેડ બેક ઇન ટુ વર્ક. શું કીધું કે તમે રાઇટ હેન્ડ સાઈડ રાઇટ હેન્ડને લેફ્ટ હેન્ડના ઉપર અગાડી લઈ ગયા બરાબર, તો તમને હીટ મળી. હવે તમે જો પાછું લેવાના તો શું થવાનું? એ હીટ પાછી કન્વર્ટ નથી થવાની વર્કમાં. બરાબર, કેમ કે ડિસિપેટ થઈ ગઈ. સો સિસ્ટમ એન્ડ સરાઉન્ડિંગ કેનોટ બી રિટર્ન ટુ ધ નેચરલ ઇનિશિયલ સ્ટેટ. શું કીધું કે એના પરથી આપણે કહી શકીએ કે મારી સિસ્ટમ એન્ડ સરાઉન્ડિંગ પાછી એના ઇનિશિયલ સ્ટેટ પર નહીં આવે. ધસ પ્રેઝન્સ ઓફ ફ્રિક્શન મેક્સ અ પ્રોસેસ એઝ એ ઇરિવર્સિબલ પ્રોસેસ. તો આના પરથી આપણે કહી શકીએ કે જે જગ્યાએ મારું ફ્રિક્શન હોવાનું એ જગ્યાએ મારી પ્રોસેસ થતી હોય એ શું થઈ જવાની? ઇરિવર્સિબલ પ્રોસેસ થઈ જવાની. ખબર પડી મિકેનિકલ ઇરિવર્સિબિલિટી કોને કહેવાય? પછી આવે સેકન્ડ વન આપણું થર્મલ ઇરિવર્સિબિલિટી. કયું આવે? થર્મલ ઇરિવર્સિબિલિટી. હીટ ટ્રાન્સફર અક્રોસ એ ફાઇનાઇટ ટેમ્પરેચર ડિફરન્સ ઇઝ કન્સિડર્ડ એઝ થર્મલ ઇરિવર્સિબિલિટી. તો આપણો જે હીટ ટ્રાન્સફર થતો હોય ફાઇનાઇટ ટેમ્પરેચર ડિફરન્સ વચ્ચે એને કહેવાશે થર્મલ ઇરિવર્સિબિલિટી. ફાઇનાઇટ ટેમ્પરેચર ડિફરન્સ એટલે કે અમુક ટેમ્પરેચરમાં ડિફરન્સ હોય ત્યારે. વેન હીટ ટ્રાન્સફર ફ્રોમ હોટ બોડી ટુ કોલ્ડ બોડી ટેક્સ પ્લેસ. જ્યારે મારું હીટ ટ્રાન્સફર થવાનું હોટ બોડીમાંથી કોલ્ડ બોડીમાં, વી કેન નોટ રિવર્સ ધ પ્રોસેસ ઓફ હીટ ટ્રાન્સફર વિથઆઉટ એક્સટર્નલ એડ. હવે શું કીધું કે આ પ્રોસેસ જો મારે રિવર્સ કરવી હોય, મતલબ કે કોલ્ડ બોડીમાંથી જો હોટ બોડી મારે હીટ ટ્રાન્સફર કરાવવું હોય તો એ વસ્તુ એક્સટર્નલ એડને હેલ્પ લીધા વગર નથી થવાનું. સો બાય રિવર્સિંગ ધ પ્રોસેસ ઇનિશિયલ કન્ડિશન ઓફ સિસ્ટમ એઝ વેલ એઝ સરાઉન્ડિંગ કેનોટ બી અચીવ. શું કીધું? હવે જો કદાચ મેં આ પ્રોસેસને ઉલટી કરવા જાઉં ને ઉલટી કરું તો મને ઇનિશિયલ કન્ડિશન નહીં મળશે મારા સિસ્ટમની અને સરાઉન્ડિંગની. ધસ હીટ ટ્રાન્સફર અક્રોસ અ ફાઇનાઇટ ટેમ્પરેચર ડિફરન્સ મેક્સ અ પ્રોસેસ એઝ ઇરિવર્સિબલ પ્રોસેસ. તો માની લો કે મારું જે હીટ ટ્રાન્સફર થઈ ગયું બે બોડીના વચ્ચે કે જેના વચ્ચે ફાઇનાઇટ ટેમ્પરેચર ડિફરન્સ છે, તો એના કારણે મારો પ્રોસેસ શું થઈ જવાનો? ઇરિવર્સિબલ પ્રોસેસ થઈ જવાનો. પછી લાસ્ટ આવે આપણું કેમિકલ ઇરિવર્સિબિલિટી. તો કેમિકલ રિએક્શન્સ એન્ડ મિક્સિંગ ઓફ ટુ સબસ્ટન્સ આર કન્સિડર્ડ એઝ કેમિકલ ઇરિવર્સિબિલિટી. બરાબર, કોઈ બી કેમિકલ રિએક્શન થતો હોય કે મેં બે સબસ્ટન્સને જો મિક્સ કરતો હોય ત્યારે મેં શું કરવામાં આવે? તો કેમિકલ ઇરિવર્સિબિલિટી ગણવામાં આવે. ઇન બોથ કેસીસ પ્રોસેસ ઇન રિવર્સ ડાયરેક્શન વિથઆઉટ લિવિંગ એની ચેન્જ ઇઝ ઇન સરાઉન્ડિંગ ઇઝ ઇમ્પોસિબલ. આ બંને જ કેસમાં કે મારો પ્રોસેસ જો મેં રિવર્સ ડાયરેક્શનમાં લઈ જાઉં તો એ સરાઉન્ડિંગમાં કોઈને કોઈ ચેન્જ તો રાખવાનો જ. બરાબર,
ને આ એના ચેન્જ રાખ્યા વગર જો મારે કરવું હોય તો એ વસ્તુ ઇમ્પોસિબલ છે. ધ ફિનોમિના ઓફ ઇરિવર્સિબિલિટી રિઝલ્ટ ફ્રોમ ધ ફેક્ટ ધેટ ઇફ અ થર્મોડાયનેમિક સિસ્ટમ ઓફ ઇન્ટરેક્શન ઇન્ટરેક્ટિંગ મોલિક્યુલ્સ ઇઝ બ્રોડ ફ્રોમ વન થર્મોડાયનેમિક સ્ટેટ ટુ અનધર ધ કોન્ફિગરેશન ઓફ અરેન્જમેન્ટ ઓફ ધ આટમ્સ એન્ડ મોલિક્યુલ્સ ઇન ધ સિસ્ટમ વિલ ચેન્જ એઝ અ રિઝલ્ટ. શું કીધું કે હવે ઇરિવર્સિબિલિટીનો ફિનોમિના શું છે કે મેં થર્મોડાયનેમિક સિસ્ટમને એના વચ્ચે જે ઇન્ટરેક્શન થતું હોય મોલિક્યુલ્સનું એને મેં એક થર્મોડાયનેમિક સ્ટેટમાંથી બીજા થર્મોડાયનેમિક સ્ટેટમાં લઈ ગયું તો મારા જે મોલિક્યુલ્સ છે એનું કોન્ફિગરેશન ને અરેન્જમેન્ટ છે તે શું થઈ જવાનું, ચેન્જ થઈ જવાનું. બરાબર, મારા એટમ્સ અને મોલિક્યુલ્સનું શું થઈ જવાનું, ચેન્જ થઈ જવાનું. એના કારણે મને શું મળે, ઇરિવર્સિબિલિટી જોવા મળે છે. અ સર્ટન અમાઉન્ટ ઓફ ટ્રાન્સફોર્મેશન એનર્જી વિલ બી યુઝ એઝ ધ મોલિક્યુલ્સ ઓફ ધ વર્કિંગ બોડી. શું કીધું, મારા જે સર્ટન અમાઉન્ટ એટલે ટ્રાન્સફોર્મેશન જે એનર્જી છે મારી એ શું થવાની, મારા અમુક મોલિક્યુલ્સથી યુઝ થવાની જે મારા વર્કિંગ બોડી તરીકે વર્ક કરશે. ડુ વર્ક ઓન ઈચ અધર વેન દે ચેન્જ ફ્રોમ વન સ્ટેટ ટુ અનધર સ્ટેટ. અને મારા મોલિક્યુલ્સ છે એમાં શું થવાનું, વર્ક છે તે એકબીજામાં ચેન્જ થવાનું, વર્કમાં અને હીટમાં. બરાબર, જ્યારે મારું સિસ્ટમ છે તે એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં જાય ત્યારે ડ્યુરિંગ ટ્રાન્સફોર્મેશન ધેર વિલ બી અ સર્ટન અમાઉન્ટ ઓફ હીટ એનર્જી લોસ ઓર ડિસિપેશન ડ્યુ ટુ ઇન્ટરમોલિક્યુલર ફંક્શન ફ્રિક્શન. શું કીધું કે જ્યારે મારું ટ્રાન્સફોર્મેશન થવાનું એક ફેઝમાંથી બીજા ફેઝમાં ત્યારે અમુક અમાઉન્ટ ઓફ એનર્જી છે એનું શું થઈ જવાનું, હીટ એનર્જીના ફોર્મમાં લોસ થઈ જવાનું. કેમ કે મારા જે મોલિક્યુલર્સ છે એના વચ્ચે ફ્રિક્શન લાગશે અને એકબીજા સાથે શું થવાનું, કોલિઝન, મતલબ કે મારા મોલિક્યુલ્સ એકબીજા સાથે ભટકાવાના. એના કારણે શું થવાનું, મારી હીટ એનર્જીનો લોસ થઈ જવાનો. ફોર્સ પડી ગઈ કેમિકલ ઇરિવર્સિબિલિટીમાં, થર્મલ ઇરિવર્સિબિલિટી અને મિકેનિકલ ઇરિવર્સિબિલિટીમાં. આ હતું આપણો ટોપિક ઇરિવર્સિબિલિટી અને ટાઈપ્સ ઓફ ઇરિવર્સિબિલિટી. નેક્સ્ટ આવે આપણું ટાઈપ્સ ઓફ રિવર્સિબલ પ્રોસેસ. શું કીધું, ટાઈપ્સ ઓફ રિવર્સિબલ પ્રોસેસ. તો રિવર્સિબલ પ્રોસેસના ટાઈપ્સ કયા કયા આવે, તો એ પ્રોસેસ ઇઝ એન ઇન્ટરેક્શન બિટવીન અ સિસ્ટમ એન્ડ ઇટ સરાઉન્ડિંગ ઇન ટર્મ્સ ઓફ માસ ટ્રાન્સફર એન્ડ ઓર એનર્જી ટ્રાન્સફર. હવે કોઈ બી એક પ્રોસેસને શું કહેવાય, એક પ્રોસેસ એટલે શું છે, મારું સિસ્ટમ અને સરાઉન્ડિંગ વચ્ચેનું ઇન્ટરેક્શન છે. બરાબર, તો કેના ફોર્મમાં, તો માસ ટ્રાન્સફર કાં તો પછી હીટ એનર્જી ટ્રાન્સફરના ફોર્મમાં. બરાબર, તો રિવર્સિબલ પ્રોસેસ ઇઝ ધ પ્રોસેસ વિચ કેન બી રિવર્સ વિથઆઉટ લિવિંગ એની ચેન્જ આઈધર ઇન અ સિસ્ટમ ઓર ઇન ઇઝ સરાઉન્ડિંગ. તો રિવર્સિબલ પ્રોસેસ કોને કહેવાય, કે એવી પ્રોસેસ કે જ્યારે મેં રિવર્સ કરું તો સિસ્ટમમાં અને સરાઉન્ડિંગમાં કોઈ બી ચેન્જ નહીં રહે. ધેર એક્ઝિસ્ટ નો ઇરિવર્સિબિલિટી ઇન ધ રિવર્સિબલ પ્રોસેસ. આપણે ઉપર જોઈ ગયા હતા ઇરિવર્સિબિલિટીમાં કે રિવર્સિબલ પ્રોસેસ કોને કહેવાય, એવો પ્રોસેસ કે જેમાં કોઈ બી ઇરિવર્સિબિલિટી નહીં મળે. રિવર્સિબલ પ્રોસેસના ત્રણ ટાઈપ આવે, ઇન્ટરનલ રિવર્સિબલ પ્રોસેસ, એક્સટર્નલ રિવર્સિબલ પ્રોસેસ અને ટોટલ રિવર્સિબલ પ્રોસેસ. બરાબર, રિવર્સિબલ પ્રોસેસના ત્રણ પ્રકાર આવે, ઇન્ટરનલ, એક્સટર્નલ અને ટોટલ રિવર્સિબલ પ્રોસેસ. હવે આપણે ત્રણ પ્રોસેસના ડિટેલમાં જોઈ જાય તો ફર્સ્ટ આવે આપણું ઇન્ટરનલ રિવર્સિબલ પ્રોસેસ. શું કીધું, ઇન્ટરનલ રિવર્સિબલ પ્રોસેસ. તો ઇન્ટરનલ રિવર્સિબલ પ્રોસેસ ઇઝ અ પ્રોસેસ ઇન વિચ નો ઇરિવર્સિબિલિટી પ્રેઝન્ટ વિથઇન ધ બાઉન્ડ્રીઝ ઓફ ધ સિસ્ટમ. શું કીધું, ઇન્ટરનલ રિવર્સિબલ પ્રોસેસ કોને કહેવાય, તો એવી પ્રોસેસ કે જેના સિસ્ટમની બાઉન્ડ્રીના અંદર કોઈ બી ટાઈપની ઇરિવર્સિબિલિટી નથી. બરાબર, ડ્યુરિંગ એન ઇન્ટરનલ રિવર્સિબલ પ્રોસેસ સિસ્ટમ પ્રોસેસ થ્રુ અ સિરીઝ ઓફ ઇક્વિલિબ્રિયમ સ્ટેટ એન્ડ વેન ધ પ્રોસેસ ઇઝ રિવર્સ ધ સિસ્ટમ એક્ઝેક્ટલી પાસસ થ્રુ ધ સેમ ઇક્વિલિબ્રિયમ સ્ટેટ એન્ડ રિટર્ન્સ ટુ ઇટ્સ ઇનિશિયલ ઇક્વિલિબ્રિયમ સ્ટેટ. શું કીધું કે જો ઇન્ટરનલ રિવર્સિબલ પ્રોસેસ હોય તો એ દરમિયાન મારી જે સિસ્ટમ છે તે આખા એક ઇક્વિલિબ્રિયમ સ્ટેટના સિરીઝમાંથી પસાર થવાનું, ને જ્યારે મેં પ્રોસેસને રિવર્સ કરું તો મારી સિસ્ટમ એક્ઝેક્ટલી પાછી એ જ પાથ ઉપર, મને જે ઇક્વિલિબ્રિયમ સ્ટેટ મળી ગયા હતા એના પર જ પાછી આવશે અને પાછી એના ઇનિશિયલ સ્ટેટમાં પહોંચી જશે. બરાબર, ઇનિશિયલ ઇક્વિલિબ્રિયમ સ્ટેટમાં. બટ
ड्यू ટુ ઇરિવર્સિબિલિટી સરાઉન્ડિંગ ડઝ નોટ રિટર્ન ટુ ઇટ્સ ઇનિશિયલ સ્ટેટ. પણ મારા સિસ્ટમ અને સરાઉન્ડિંગ વચ્ચે ઇરિવર્સિબિલિટી પ્રેઝન્ટ હોય એટલે મારી જે સરાઉન્ડિંગ છે એ શું છે, પાછું એના ઇનિશિયલ સ્ટેટ પર નહીં આવી શકે. ધસ ધ પાથ ઓફ ફોરવર્ડ એન્ડ રિવર્સ પ્રોસેસર્સ કો ઇન્સાઇડ ઓન ઇચ અધર ડ્યુરિંગ ધીસ પ્રોસેસ. હવે શું કીધું કે આવી પ્રોસેસમાં મારું જે ફોરવર્ડ અને રિવર્સ પ્રોસેસ છે એ બીજા સાથે એકબીજા સાથે શું થાય, કો ઇન્સાઇડ થાય. કો ઇન્સાઇડ મતલબ કે એક સીધા એક સીધા સાથે મેચ થઈ જાય. એઝ શોન ઇન 4.13A ફ્રિક્શનલેસ એડિયાબેટિક કમ્પ્રેશન એન્ડ એક્સપાન્શન આર એક્ઝામ્પલ ઓફ ઇન્ટરનલ રિવર્સિબલ પ્રોસેસ. હવે તમે જોઈ શકો છો આ 1-2 ને 2-1 પીવી રેસ ટુ એન ઇક્વલ ટુ કોન્સ્ટન્ટ. હવે આપણને આ કહું મળશે બરાબર. સેકન્ડ આવે આપણું એક્સટર્નલ રિવર્સિબલ પ્રોસેસ. તો એક્સટર્નલ રિવર્સિબલ પ્રોસેસ ઇઝ ધ પ્રોસેસ ઇન વિચ નો ઇરિવર્સિબિલિટી પ્રેઝન્ટ આઉટસાઇડ ધ બાઉન્ડ્રી ઓફ ધ સિસ્ટમ. કે મારી જે સિસ્ટમની બાઉન્ડ્રી છે એની બહારની બાજુ મને કોઈ બી ઇરિવર્સિબિલિટી જોવા નથી મળતી, એવા પ્રોસેસને શું કહેવાય, એક્સટર્નલ રિવર્સિબલ પ્રોસેસ કહેવાય. હીટ ટ્રાન્સફર બિટવીન હીટ રિઝર્વર એન્ડ અ સિસ્ટમ ઇઝ એન એક્સટર્નલ રિવર્સિબલ પ્રોસેસ. શું કીધું, મારું હીટ ટ્રાન્સફર થતું હોય હીટ રિઝર્વર અને સિસ્ટમના વચ્ચે બરાબર, ત્યારે શું કહેવામાં આવે, એક્સટર્નલ રિવર્સિબલ પ્રોસેસ કહેવામાં આવે. કેમ કે ટેમ્પરેચર ઓફ હીટ રિઝર્વર રિમેન્સ કોન્સ્ટન્ટ ડ્યુરિંગ ધ હીટ ટ્રાન્સફર પ્રોસેસ. કેમ કે મારો જે એક્સટર્નલ રિઝર્વર છે હીટ રિઝર્વર એનું ટેમ્પરેચર શું રહેવાનું છે, કોન્સ્ટન્ટ રહેવાનું છે હીટ ટ્રાન્સફરની પ્રોસેસ થાય ત્યારે. પછી આવે ટોટલ રિવર્સિબલ પ્રોસેસ. તો ટોટલ રિવર્સિબલ પ્રોસેસ ઇઝ ધ પ્રોસેસ ઇન વિચ નો ઇરિવર્સિબિલિટી પ્રેઝન્ટ વિથિન ધ બાઉન્ડ્રી ઓફ ધ સિસ્ટમ એન્ડ ઓર આઉટસાઇડ ધ બાઉન્ડ્રી ઓફ ધ સિસ્ટમ. હવે ટોટલ રિવર્સિબલ પ્રોસેસ કોને કહેવાય, એવી પ્રોસેસ કે મારા સિસ્ટમની બાઉન્ડ્રીના અંદરની બાજુ અને બહારની બાજુ મને કોઈ બી જાતની ઇરિવર્સિબિલિટી જોવા નથી મળતી, એને કહેવાય ટોટલ રિવર્સિબલ પ્રોસેસ, કે જે આપણને ફિગરમાં બતાવેલું છે બરાબર. શું કીધું, આપણું રિઝર્વર છે 100°C પર, અને શું કહ્યું, આપણે વેટ રાખેલો છે 100°C પર રિઝર્વર છે. પછી આપણે હોટ બોડી રાખી 150°C પર, પછી આપણે હોટ બોડીને કાઢી લ્યો ને રિઝર્વરને મૂકી દો, તો પણ શું થવાનું, આપણું રિઝર્વર પાછું એ જ પોઈન્ટ પર આવી જવાનું, એને કહેવાશે ટોટલ રિવર્સિબલ પ્રોસેસ બરાબર. સમજ પડી ગઈ. હવે આ ઇરિવર્સિબિલિટીઝમાં ને ટાઈપ્સ ઓફ રિવર્સિબલ પ્રોસેસમાં કંઈ બી પ્રોબ્લેમ હોય કે ડાઉટ હોય મને કોન્ટેક્ટ કરો, કોમેન્ટ કરો, મેસેજ કરો કાં પછી કોલ કરો. આ વિડીયોને લાઇક કરો અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.